મિત્રો EduSafar પરિવારમાં હું હરેશ જેઠવા દિવાળી પછી આપની સામે પ્રથમ વખત હું આવી રહ્યો છું। આપ સર્વેને હેપી ન્યૂ યર। તમે તમારી જે કોઈ એજ્યુકેશન કેરિયરની અંદર તમે આગળ વધો છો એ માટે તમને બેસ્ટ વિશિસ। આપણે ફરી પાછા નવા ટોપિકથી આપણે શરૂઆત કરીએ છીએ વર્ષની, અને એ ટોપિકનું નામ છે પ્રેપોઝિશન। તો એ પ્રેપોઝિશન છે, એ પ્રેપોઝિશનની મારે આજે તમને બહુ વ્યવસ્થિત રીતે માહિતી આપવી છે। મિત્રો, પ્રેપોઝિશન્સનો ગુજરાતી અર્થ થાય છે નામયોગી શબ્દ, નામયોગી શબ્દો। પ્રેપોઝિશન્સનો ગુજરાતી અર્થ એવો થાય છે। હવે આપણને તરત જ મનમાં પ્રશ્ન થાય કે આ પ્રેપોઝિશન એટલે શું? તો હું થોડીક વાર તમારી સામે એ વાક્યની અંદર જે રીતે વપરાય છે એનું જ એક ડેમોન્સ્ટ્રેશન તમને કરીને હું બતાવું। દાખલા તરીકે મારી પાસે આ પેન છે, બરોબર? હવે એ પેન છે હું મારા પોકેટની અંદર આમ નાખું છું અને હું કહું છું ગુજરાતીમાં પેન મારા ખિસ્સામાં છે। હવે મારે એનું ઇંગ્લિશ લખવું છે તો હું તરત જ આ રીતે લખીશ, ધ પેન ઇઝ ઇન માય પોકેટ। The pen is in my pocket. પેન મારા ખિસ્સામાં છે। તો અહીંયા ઇન શબ્દ જે મેં વાપર્યો છે એ ઇન શબ્દ વ્યાકરણની અંદર પ્રેપોઝિશન્સ કહેવામાં આવે છે, જેનો ગુજરાતી અર્થ થાય છે નામયોગી શબ્દ। મિત્રો, તમને તરત જ એમ પ્રશ્ન થતો હશે કે ભાઈ આ નામયોગી શબ્દ એટલે શું? એ બધી જ માહિતી આપું, પણ સૌથી પહેલા તમને એક રોજબરોજ વાક્યની અંદર જે આ વપરાય છે તે હું તમને વિશેષ માહિતી આપું છું। તો અહીંયા આ ઇન શબ્દ છે એ પ્રેપોઝિશન તરીકે કામ કરે છે। હવે આ જ પેન છે, એ પેન હું અહીંયા મારા મસ્તક ઉપર રાખું છું, પેન મારા માથા ઉપર છે। તો ફરી પાછું હું પ્રેપોઝિશનનો ઉપયોગ કરીશ, ધ પેન ઇઝ ઓન માય હેડ। ધ પેન ઇઝ ઓન માય હેડ। તો મેં અહીંયા માથા ઉપર છે, મેં અહીંયા ઓન શબ્દ જે વાપર્યો છે, તો ઇન વ્યાકરણની અંદર પ્રેપોઝિશન કહેવાય, ઓન વ્યાકરણની અંદર પ્રેપોઝિશન કહેવામાં આવે છે। પછી આ જ પેન છે એ પેનને હું અહીંયા નીચે મૂકું છું તો હું તરત જ એમ કે ફરી પાછું હું શબ્દ વાપરીશ, ધ પેન ઇઝ અંડર, ધ પેન ઇઝ અંડર ધ ટેબલ। પેન ટેબલ નીચે છે, તો ટેબલ નીચે મેં શબ્દ જે વાપર્યો છે તો એમાં અંડર શબ્દ છે એ પ્રેપોઝિશન છે। તો અહીંયા મેં 3 વાક્યો તમારી સામે લખ્યા છે। એ ત્રણેય વાક્યોની અંદર મેં જે અંડરલાઈન કરેલ શબ્દ છે એ વ્યાકરણમાં પ્રેપોઝિશન તરીકેનું કામ કરે છે। તો એ પ્રેપોઝિશન ખૂબ જ અગત્યના છે। આપણને તમામ પ્રકારની પરીક્ષાની અંદર આ પ્રેપોઝિશનને લગતી ખાલી જગ્યા કોઈને કોઈ પૂછવામાં આવે છે। તો આ આખું વાક્ય છે મિત્રો, એ આખું વાક્ય જો હું અહીંયા પ્રેપોઝિશન મૂકું છું ત્યારે જે અર્થપૂર્ણ બને છે, બરોબર? તો અહીંયા ઇન, ઓન, અંડર આ બધા શબ્દો છે એ પ્રેપોઝિશન તરીકે છે। તો ચલો હવે આપણે આ પ્રેપોઝિશનની વ્યાખ્યા શું છે, પ્રેપોઝિશન છે એ કયા કયા ઉપયોગમાં કામ આવે છે તેના સંદર્ભમાં આપણે આગળ વધીએ। તો મિત્રો, અહીંયા તમારી સામે આ પ્રેપોઝિશનનો ટોપિક આવ્યો છે। પ્રેપોઝિશનનો ગુજરાતી અર્થ થાય છે નામયોગી શબ્દ, બરોબર? તો તરત જ તમને પ્રશ્ન થાય કે ભાઈ નામયોગી શબ્દ એટલે શું? તો એના માટેની આ પહેલો પોઈન્ટ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન આપજો। જે શબ્દ વાક્યમાં નામ કે સર્વનામની આગળ આવી બીજા નામ સાથે સ્થળ, સમય, ગતિ કે દિશા જેવી બાબતોનો સંબંધ દર્શાવે છે તે શબ્દને પ્રેપોઝિશન કહે છે। તો પ્રેપોઝિશન છે એ હંમેશા વાક્યમાં નામની આગળ આવે। જો આપણે આગળ વાક્ય લખ્યું, ધ બુક, ધ પેન ઇઝ અંડર માય પોકેટ, તો પોકેટ છે નામ છે, ધ પેન ઇઝ ઓન માય હેડ, તો હેડ છે નામ છે। તો પ્રેપોઝિશન છે એ હંમેશા વાક્યમાં નામની આગળ આવે। આપણે ખાસ એ ધ્યાન રાખીએ। હવે એ માટે આપણે સૌથી પહેલા એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ, અને એ મેં તમને માહિતી આપી એ પ્રમાણે દાખલા તરીકે
હવે એ પ્રેપોઝિશન છે એને આપણે વાક્ય દ્વારા જો તમે અહીંયા ધ પ્રિન્સિપાલ ઇઝ ઇન ધ ઓફિસ, આચાર્ય શ્રી ઓફિસમાં છે. તો અહીંયા મેં તમને આગળ આપણે વ્યાખ્યામાં જોયું કે પ્રેપોઝિશન નામની આગળ આવે તો આ ઇન ધ ઓફિસ એ નામ છે, ધ ઓફિસ એ નામ છે, એની આગળ આ પ્રેપોઝિશન તમને જોવા મળશે. પછી બીજું વાક્ય ધ બુક ઇઝ ઓન ધ ટેબલ, ધ ટેબલ એ નામ છે, તેની આગળ ઓન આવે છે. રવિ ગેટ્સ અપ એટ 6 AM ડેઇલી, રવિ દરરોજ સવારમાં 6 વાગ્યે ઉઠે છે. તો 6 વાગે એ એક નામ છે સમય બતાવતું, એની આગળ આ એટ શબ્દ આવે છે. ધ ચિલ્ડ્રન પ્લે ક્રિકેટ ઓન સન્ડે, બાળકો રવિવારે ક્રિકેટ રમે છે. સન્ડે એ નામ છે, તેની આગળ ઓન શબ્દ આવ્યું. ધ લાયન જમ્પડ ઇનટુ ધ રિવર, સિંહે નદીની અંદર કૂદકો માર્યો. તો અહીંયા ધ રિવર છે એ નામ છે, એની આગળ ઇન્ટુ શબ્દ આવ્યું. તો આપણે પહેલો પોઈન્ટ આ એક્ઝામ્પલ ઉપરથી મિત્રોએ યાદ રાખી લ્યો કે પ્રેપોઝિશન એટલે એક એવો શબ્દ કે જે હંમેશા નામની આગળ વપરાય છે. પહેલી વસ્તુ બરોબર, જે શબ્દ નામની આગળ વપરાય તેને પ્રેપોઝિશન કહે છે. હવે ફરી પાછા આપણે એની વ્યાખ્યા તરફ આપણે આગળ વધીએ. તો જો હવે તમે એ સમજશો તો તરત જ તમને ખ્યાલ આવશે જે શબ્દ વાક્યમાં નામ કે સર્વનામ, નામ ઉપરાંત ક્યારેક સર્વનામની આગળ પણ વપરાય છે, એ આપણે હમણાં એક્ઝામ્પલથી આપણે સમજીએ, પણ અત્યારે આપણે નામ ખાસ ધ્યાન રાખવાનું. જે શબ્દ વાક્યમાં નામની આગળ આવી અને બીજા નામ સાથે કંઈક સંબંધ બતાવે છે, તો એ સંબંધ કયો બતાવે છે? તો કે સ્થળનો સંબંધ બતાવે, સમયનો સંબંધ બતાવે, ગતિ કે દિશા જેવી બાબતોનો સંબંધ બતાવે છે, તે શબ્દને પ્રેપોઝિશન કહે છે. બરોબર, તો ડેફિનેશન તમને ક્લિયર થઈ ગઈ હશે કે પ્રેપોઝિશન એટલે ટૂંકમાં નામની આગળ આવતો શબ્દ, એ નામની આગળ આવી અને વાક્યમાં બીજા નામ સાથે કંઈક સંબંધ બતાવે છે. બરોબર, તો જો તમે આપણે આગળ જોયું, હવે આપણે બીજો પોઈન્ટ જોઈએ. આપણે આ પેલી વ્યાખ્યા જોઈ એના પછી બીજો પોઈન્ટ, એને આખો શબ્દ છે મિત્રો પ્રેપોઝિશન. તો એના આપણે ટુકડા કરીએ એટલે થોડોક આપણને આઈડિયા આવશે કે ભાઈ પ્રેપોઝિશન એ શું છે. તો એને આપણે એમ કે છૂટા પાડો તો એ બે શબ્દથી બનેલો છે. પ્રે આ પહેલો શબ્દ છે અને પોઝિશન એ બીજો શબ્દ છે. તો આપણે એને છૂટા પાડીએ તો પ્રે શબ્દનો ગુજરાતી અર્થ થાય છે પહેલા, પોઝિશન એનો ગુજરાતી અર્થ થાય છે સ્થાન. જે શબ્દનું સ્થાન નામ કે સર્વનામની પહેલા છે તે શબ્દ એટલે પ્રેપોઝિશન કહેવાય. બરોબર, તો એને આ રીતે આપણે એમ કે શબ્દને પણ એમ કે છૂટો પાડી અને એની આપણે ડેફિનેશન સમજી શકીએ છીએ કે જે શબ્દનું સ્થાન નામની પહેલા છે તે શબ્દ એટલે પ્રેપોઝિશન કહેવાય. પ્રે એટલે પહેલા, પોઝિશન એટલે સ્થાન. તો જે શબ્દનું સ્થાન નામ કે સર્વનામની પહેલા છે તે પ્રેપોઝિશન. ફરી પાછા આપણે જોઈ લઈએ એટલે તમને તરત જ ખ્યાલ આવી જશે. બરોબર, જો આપણે જોયું જે શબ્દનું સ્થાન નામ કે સર્વનામની પહેલા છે તો તેના સંદર્ભમાં આપણે જોયું અહીંયા માય પોકેટ, તો આ પોકેટ છે એ નામ છે, તો એની આગળ આ શબ્દ આવે છે ઇન, તો ઇન છે એ વ્યાકરણમાં પ્રેપોઝિશન છે. માય હેડ નામ છે, એની આગળ આ ઓન શબ્દ આવ્યો તો એ પ્રેપોઝિશન છે. ટેબલ એ નામ છે, એની આગળ આ અંડર શબ્દ આવ્યો તો એ નામ છે. તો આના ઉપરથી આપણે એક યાદ રાખીએ કે પ્રેપોઝિશન એટલે નામની આગળ આવતો શબ્દ. બરોબર, એટલું ટૂંકમાં યાદ રાખો તમે. પ્રે એટલે આગળ, પોઝિશન એટલે સ્થાન. જે શબ્દનું સ્થાન નામની આગળ છે તે શબ્દ એટલે પ્રેપોઝિશન. હવે ડેફિનેશન એ રીતે આપી છે કે જે શબ્દ નામની આગળ આવી અને બીજા નામ સાથે કંઈક સંબંધ બતાવે તેને પ્રેપોઝિશન કહેવાય. તો એ સંબંધ કયો બતાવે છે તો એ આપણે ફરી પાછા એ પેજ ઉપર એમ કે આવી જઈએ અને આપણે માહિતી મેળવી લઈએ. હવે તમે જુઓ આપણે અહીંયા આપણે આ 5 એક્ઝામ્પલ મેં આપ્યા છે એટલે તરત જ તમને ડેફિનેશન પણ ખ્યાલ આવી જશે કે જે શબ્દ નામની આગળ આવી બીજા નામ સાથે સ્થાનનો સંબંધ બતાવે, બીજા નામ સાથે સમયનો સંબંધ બતાવે, બીજા નામ સાથે ગતિનો સંબંધ બતાવે,
બીજા નામ સાથે દિશા જેવી બાબતોનો કોઈ સંબંધ બતાવે એ શબ્દ એટલે પ્રેપોઝિશન કહેવામાં આવે છે. તો મોટાભાગના પ્રેપોઝિશન મિત્રો કાં તો સ્થાન સાથે સંબંધ બતાવે છે અથવા સમય સાથે સંબંધ બતાવે છે. ક્યારેક અમુક પ્રેપોઝિશનો એવા છે કે ગતિ સાથે સંબંધ બતાવે છે. તો આપણે આ વિડીયોની અંદર પ્રેપોઝિશન શું છે, એનું મહત્વ કેટલું છે એ આપણે ચોક્કસ એક્ઝામ્પલ દ્વારા સમજી લેવું પડે. ધ પ્રિન્સિપાલ ઇઝ ઇન ધ ઓફિસ. આચાર્ય શ્રી ઓફિસમાં છે. તો જો અહીંયા ઇન છે એ પ્રેપોઝિશન છે. ધ ઓફિસ એ સ્થાન છે, એ જગ્યા સાથે સંબંધ બતાવે. સ્થાન સ્થળ છે, બરોબર. આ ઓફિસ શબ્દ છે સ્થળ છે. તો આ ઇન શબ્દ છે એ જગ્યા બતાવતા નામની આગળ આવી અને બીજા નામ સાથે એ સ્થળનો સંબંધ સૂચવે છે, બરોબર. તો જે શબ્દ જગ્યા સ્થળ એટલે આપણે એને સ્થળ કહેવાય. સમય, ગતિ, દિશા બતાવતા નામ આગળ આવી અને બીજા નામ સાથે આવો સંબંધ બતાવે છે એ શબ્દ એટલે પ્રેપોઝિશન કહેવામાં આવે છે, બરોબર. જો અહીંયા બીજો શબ્દ છે ધ બુક ઇઝ ઓન ધ ટેબલ. તો અહીંયા ધ ટેબલ છે એ સ્થાન બતાવે છે, પુસ્તક ટેબલ ઉપર છે, બરોબર. તો આ ઓન શબ્દ છે એ પ્રેપોઝિશન છે અને એ ટેબલની આગળ આવ્યું છે. અને આ આગળ બુક છે એ બુકની સાથે જગ્યા બતાવવા માટેનો સંબંધ બતાવે છે. તો પ્રેપોઝિશન છે એ કાં તો સ્થળ સાથે આવે અથવા સમય સાથે આવે અથવા ગતિ બતાવતા શબ્દ સાથે આવે અથવા તો દિશા બતાવતા નામ સાથે આવે. એટલે મોટા ભાગના પ્રેપોઝિશન 4 બાબતો સાથે આવે. કાં તો સ્થળ સાથે આવે અથવા સમય સાથે આવે અથવા દિશા સાથે આવે અથવા ગતિ સાથે. તો અહીંયા ચારેયના એક્ઝામ્પલ આપણે મૂક્યા છે. જો રવિ ગેટ્સ અપ એટ 6 AM ડેલી. રવિ દરરોજ સવારે 6 વાગ્યે ઉઠે છે. તો અહીંયા 6 AM એ સમય બતાવે છે. તો સમય બતાવતા નામ સાથે એટ આવ્યું છે. આ એટ સમય બતાવતા નામ સાથે. ધ ચિલ્ડ્રન પ્લે ક્રિકેટ ઓન સન્ડે. બાળકો દર રવિવારે ક્રિકેટ રમે છે. તો સન્ડે એ સમય બતાવતું નામ છે, એની આગળ ઓન આવ્યું છે. ધ લાયન જમ્પડ ઇન ટુ ધ રિવર. સિંહે નદીમાં કૂદકો માર્યો. તો ધ રિવર છે, બરોબર. તો એ નામ છે. તો આ ઇન્ટુ શબ્દ છે એ જમ્પડ છે, એ ગતિ સૂચવે છે. તો ગતિ બતાવતા નામ સાથે પણ આવી રીતે ઇન્ટુ શબ્દ છે એ પ્રેપોઝિશન વપરાય છે. તો પ્રેપોઝિશનની વ્યાખ્યા આપણે સાવ ટૂંકમાં યાદ રાખી લઈએ. જે શબ્દ નામની આગળ આવી અને બીજા નામ સાથે સ્થળ, સમય, ગતિ કે દિશા બતાવવા માટે જે શબ્દ વપરાય છે તે શબ્દ એટલે પ્રેપોઝિશન છે, બરોબર. તો પ્રેપોઝિશન છે એનું સ્થાન વાક્યમાં ખૂબ જ મહત્વનું છે મિત્રો. જો આપણે વાક્યની અંદર પ્રેપોઝિશન ન વાપરીએ તો એ દેખાય નાના, પ્રેપોઝિશન દેખાય છે નાના, પણ વાક્યની અંદર એનો ખૂબ જ મહત્વનો ઉપયોગ છે. જો અહીંથી હું આ ઇન છે એ ઇન કાઢી નાખું તો આખું વાક્ય છે જે અર્થસભર બન્યું છે એ અર્થપૂર્ણ બનતું જ નથી. ધ પ્રિન્સિપાલ ઇઝ ધ ઓફિસ એવો અર્થ થશે. પ્રિન્સિપાલ ઓફિસમાં છે એવો અર્થ નહીં નીકળે. અહીંથી હું ઇન કાઢી નાખું તો ખાલી ધ પ્રિન્સિપાલ ઇઝ ધ ઓફિસ એટલો જ અર્થ નીકળે. ધ બુક ઇઝ ઓન ધ ટેબલ. અહીંથી હું ઓન કાઢી નાખું તો ધ બુક ઇઝ ધ ટેબલ એટલો જ અર્થ નીકળે. રવિ ગેટ્સ અપ એટ 6 AM. તો આ પ્રેપોઝિશન છે એ દેખાય છે નાના, પણ વાક્યની અંદર તેનો ખૂબ જ મહત્વનો ઉપયોગ છે, આપણે ધ્યાન રાખીએ. હવે પ્રેપોઝિશનના સંદર્ભમાં કેટલીક અગત્યની વાત છે એ હું તમને કહી દઉં એટલે થોડોક તમને આઈડિયા આવે. 2-3 એમ કે પોઈન્ટ યાદ રાખવા જેવા જે છે એ, બરોબર. તો જે શબ્દનું સ્થાન નામ કે સર્વનામની પહેલા છે એ પ્રેપોઝિશન. અંગ્રેજીમાં પ્રેપોઝિશન ઘણા બધા છે, પણ 35 જેવા પ્રેપોઝિશન એવા છે કે રોજ બરોજ આપણને અભ્યાસની અંદર એ જોવા મળે છે. તો એ એટ, ઇન, ઓન, ઓફ, બાય, વિથ, ફોર, ફ્રોમ, અંડર આવા 35 જેટલા પ્રેપોઝિશન છે એના મિત્રો તમારે ઉપયોગ યાદ રાખવા પડે. તો જ તમને ખ્યાલ આવી શકે કે ભાઈ આ પ્રેપોઝિશન સાચા અર્થમાં શું છે. પ્રેપોઝિશન છે એ ખૂબ જ કોમ્પ્લિકેટેડ ટોપિક છે. જો તમે એનો વ્યવસ્થિત અભ્યાસ ન કરો તો તમને કયા શબ્દ સાથે કયું પ્રેપોઝિશન વાપરવું એ ખ્યાલ જ ના આવે. અંગ્રેજીમાં પ્રેપોઝિશન નામ કે સર્વનામની આગળ વપરાય. અંગ્રેજીમાં પ્રેપોઝિશન છે એ નામ કે સર્વનામની આગળ વપરાય છે, જ્યારે ગુજરાતીમાં પ્રેપોઝિશન પાછળ વપરાય છે. તો એ કઈ રીતે? તો એ પણ એમ કે તમને માહિતી આપી દો હમણાં. પ્રેપોઝિશન દેખાય છે નાના, પરંતુ તેનો ઉપયોગ ખૂબ જ મહત્વનો છે. તો એ પણ આપણે જોયું. પ્રેપોઝિશનના ઉપયોગથી જ વાક્ય અર્થપૂર્ણ બને છે, મિનિંગફુલ બને છે.
પ્રિપોઝિશન પછી આવતું નામ કે સર્વનામ એ કર્મ તરીકે વપરાય છે, એ આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે જો ઇંગ્લિશની અંદર પ્રિપોઝિશન નામની આગળ આવે, જ્યારે ગુજરાતીમાં પ્રિપોઝિશન છે એ નામની પછી આવે છે. દાખલા તરીકે આપણે જોઈ લઈએ વાક્ય. હવે હું કહેતો હતો મિત્રો કે પ્રિપોઝિશન છે ઇંગ્લિશમાં પ્રિપોઝિશન નામની આગળ આવે છે. જો આ નામની આગળ ઇંગ્લિશમાં પ્રિપોઝિશન નામની આગળ આવે છે, જ્યારે ગુજરાતીમાં પ્રિપોઝિશન એ નામની પાછળ આવે છે. દાખલા તરીકે ખિસ્સામાં, ખિસ્સામાં, તો અહીંયા માં શબ્દ છે ને એ ગુજરાતીમાં પ્રિપોઝિશન છે. ઓન માય હેડ, મારા મસ્તક પર, મારા મસ્તક ઉપર, તો આ ઉપર છે એ પ્રિપોઝિશન ગુજરાતીનો છે. અંડર ધ ટેબલ, ટેબલ નીચે, ટેબલ નીચે, તો આ નીચે શબ્દ છે ગુજરાતીમાં પ્રિપોઝિશન છે. તો આના ઉપરથી ધ્યાન આપો કે ઇંગ્લિશમાં પ્રિપોઝિશન નામની આગળ આવે, જ્યારે ગુજરાતીમાં પ્રિપોઝિશન છે નામની પાછળ, નામની અંતે. આવી રીતના કોઈને કઈ માં શબ્દ છે, ઉપર શબ્દ છે, નીચે શબ્દ છે, માથી શબ્દ છે, એવા પ્રત્યયથી જોડાયેલા હોય છે. આપણે જે કાંઈ મિત્રો ઇંગ્લિશ શીખવાનું છે એ આપણે ગુજરાતીથી જ આપણે શીખવાનું છે. એટલે શક્ય હોય એટલા ગુજરાતી આપણી પાસે જે કોઈ પ્રત્યય આવે, દાખલા તરીકે રાજકોટથી, તો ફ્રોમ રાજકોટ, તો આ રાજકોટથી, ફ્રોમ રાજકોટ, ફ્રોમ રાજકોટ, તો રાજકોટથી, હું રાજકોટથી આવું છું, તો આ થી શબ્દ છે એ ગુજરાતીમાં પ્રિપોઝિશન છે. બરોબર? તો આટલી મેં તમને પ્રિપોઝિશનના સંદર્ભમાં જનરલ માહિતી આપી છે. ચોક્કસ તમે એ યાદ રાખશો. મિત્રો, તો પ્રિપોઝિશન્સ છે એના ઘણા બધા પ્રિપોઝિશન છે. અંગ્રેજી વ્યાકરણની અંદર એવી મેં માહિતી વાંચેલી છે કે 150 જેટલા પ્રિપોઝિશન્સ છે. તો એ 150 જેટલા પ્રિપોઝિશનના આપણે ઉપયોગ શીખવા જરૂરી છે. પણ 12 ધોરણ સુધી અને અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર જે મુખ્ય પ્રિપોઝિશન આવે છે એની યાદી મેં એક તૈયાર કરી છે. તો 35 જેટલા પ્રિપોઝિશન એવા છે કે અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામ આવે છે એની અંદર એ પૂછવામાં આવે ખાલી જગ્યા રૂપે. 12 ધોરણ સુધી જે કાંઈ આવા પ્રિપોઝિશન છે એ પણ પૂછવામાં આવે છે. તો અહીંયા મેં તમારા માટે ખૂબ જ ઉપયોગમાં આવી શકે એવા અગત્યના પ્રિપોઝિશન્સની એક યાદી મૂકી છે. તો એ 35 જેટલા પ્રિપોઝિશન છે, અગત્યના પ્રિપોઝિશન્સની યાદી. તો એમાં સૌથી પહેલા ઇન આવે, ઇન અને ઇનટુ. તો ઇનનો ઉપયોગ શું, ઇનટુનો ઉપયોગ શું, એ મારા હવે પછીની અંદર હું તમને યાદી આપું છું. હવે પ્રિપોઝિશનના અલગ અલગ ઉપયોગો છે, એના આપણે અમુક એંગલથી સમજવા પડે મિત્રો, તો જ આપણને ખ્યાલ આવે કે ભાઈ કયો એક જ પ્રિપોઝિશન છે એ સ્થળ સાથે આવતું હોય, સમય સાથે આવતું હોય, કે પછી દિશા બતાવતું હોય. એ મારા હવે પછીના વિડીયોની અંદર હું તમને ચોક્કસ માહિતી આપું છું. જો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું જો પણ હજી બાકી રહી જતું હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બાજુમાં બેલ જેવી નિશાની છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અમારા નવા નોટિફિકેશન્સ પણ મળતા રહેશે. થેન્ક યુ વેરી